વાયના કાંઠે લઈ જાય મને ધક્કો દેતી નહીં એક મન ઊંડા કુવામાં ઉતારી અરે વય વરદડા દાદા હરજીડાના હુબકાની દેવી મારી કેરી જાલા યા કરાળાની દેવી ક્યાં જાતી રહી હડકાય મેલડી મારી ધોળી હાડી ના હણકારની માયાળું એ મન પરમારની વસતી માં આજ મન જાગી ન દેજે યા હવળો જવાબ દીવી પણ હમણાં દિનેશભાઈએ કીધું ને કે ભૂવો વયો જાય ભૂવાનું ભજન ક્યાંય ન જાય ભૂવો મરી જાય ભૂવાનું ભજન ન મરી જાય પણ હળાહળ કરજગની માલપા દેવીનો ટપોરો માંડવી વડવા તો કરીને વિયા ગયા વડવા જેવું આપણાથી ન થાય ડોહલા જેવું આપણાથી ન થાય બાપ પણ રાયના દાણાના 9 ભાગ પાડી અને એક દાણો ગાયના શિંગડાની અણીએ મૂકો ગાયના શિંગડાની અણીએ જેટલી સેકન્ડ જેટલી ઘડી દાણો ઊભો રહે હડકમાં એટલી કે હડકમાં કે એટલી ઘડી જો મારી હારે સુરતા રાખો અને ભલામણા ત્રિકાળ જ્ઞાન ન બતાવું થઈ થવાની કરી ન દઉં તો મને દાદા હેજીડાના હુબકાની દેવી કોઈ ભૈયા ન લાગે મારી નાજ અને દેશ જાઓ વિદેશ જાઓ 18 આલમની માલપા 18 વર્ષની માલપા કાકણ બાંધ્યા હોય થોડું કાકણ ફરી જાય પણ દાદા હરજીલાનું કાકણ બાંધેલું ક્યાંય ફેર્યું નથી ફરીશે ને કરી ના કદાચ 100 વર્ષે 150 વર્ષે 200 વર્ષે ઈનું ઈ કાકણ પાછું ન બાંધવું પડે તો માં હડકમાં કે હરજીડા તારા વસને બંધાણી નહોતી બંધાણી બાપ અને દાદા હરજીડાની દેવીને યાદ કરવી અને કદાચ પરમારના 100 મહિનાના 100 મહિનાના છોકરા ઘોડિયામાં હલાવી ન દઉં ને તો મને દાદા હરજીડાની દેવીને કોઈ પૈયા ન લાગે મારી નાજ પરિસાડાલા સોકની રમતણ દેવી એક દી પરમારની વસતીમાં 100 મહિનાના ઘોડિયા હલાવતા પાછી પડું તે દી મન ખાનારામ સંગનું ખાધેલું મન સાવન હડકાય ન લોય ભરજો મારી નાથ
મારી વસ્તી બોલ મારા અમરસિંહ ભુવા જેવો ક્યાંય ગોત્યો હાથ નહીં આવે બાપ કે એક વગર ઉભો રહી જાતો તો ને હું અડકમાં કહું ને કે અમરસિંહ ભુવા હું કવિ આન દુનિયા કે ના મારા અમરસિંહ જેવો અમરસિંહ ભુવા જેવો મને ક્યાંય ગોત્યો હાથ નહીં આવે મારું જીંડું રતન દરિયે ખોવાણું મરનાર મારું જીંડું રતન દરિયે ખોવાણું ઓ બાપ અમરસિંહ ભુવા જેવો આજ ગોત્યો ક્યાંય મળની એ મારું ચંદનનું ઝાડવું આજ વગડે પડી ગયું બાપ મારું ચંદનનું ઝાડવું હવે મને ક્યાંય દેવીનો ગોત્યું મળશે નહીં એ તો પરમારમાં અમરસિંહ ભુવો એક જ થઈ જાય તમે વાતો કરી લ્યો પછી અમે ગાવી ભુવા કરવા હોય ને ભુવા કરવા હોય ત્યારે એક તન એક મન એક શીત અને એક જગ્યાએ બેહી જવું પડે તારે ભુવા થાય ત્યારે દેવી બાવડા પકડે દેવી આપણે ગોતવા નીકળે છે આપણે આડાવડા ફાફા મારીએ છીએ અને દેવી હામ આ તો જોકે સરસ્વતીનો ખોળો છે એટલે કલાકાર કદાચ સ્ટેજ પર બેહે કદાચ માતાજીના બાનાધારી ભુવા આવ્યા હોય તો એને માના ટોકા સ્ટેજ આપણે આપ્યું પણ જવાનના ખુરશી માતા બેઠા આપણી કરતા તો દેવી પૂજક સમાજ હારી હે દેવી ક્યાંય જવાબ 1,500 નો આપે ને તો બાયુ પોતાના છોકરા ધવરાવાનું મૂકી દે 1,500 હાટું થઈ દેવી પૂજક સમાજ પોતાના છોકરા ધવરાવાનું મૂકી દે ખાવા પીવાનું મૂકી દે અને આપડા થાંભલીનો નખાણી હોય પહેલા કે પૌવામાં સિંગદાણા હરખ્યા નાખજો આપણે દેવી ખમા નો કે દેવી હાટું થઈને કાક કરવું પડે કાક ખોવું પડે કાક પામવું હોય તો કાક ખોવું પડે બાપ હડકમાં સહી મ્યાલડી છે હે આકાશી પાતાળી ઉડ સંડાળી અઢી આખરી વિહામાની બાળખાઈ નનામી મહાણી દગાવડી બધું કયો નહીં હડકમાં પોતે જ છે બાપ પણ મ્યાલડી કીધી કોને એકલી લડે છે એકલી લડે છે ત્યારે કીધું મેલડી ઈ એકલી લડે છે બાપ કોણ એકલી લડે આપણી સુરતા રહીને આપણા વિચાર રહ્યા ને મેલડી કીધી છે ક્યાંક વ્યાજ વટાવમાં લડતી હશે ક્યાંક છોકરાની ફી ભરવામાં લડતી હશે ક્યાંક ઘરનું ભાડું ભરવામાં લડતી હશે પણ બધા વિચારની અંદર એક જ વિચાર તું કરી હાસુ તને ગમ્યું હાસુ અને દેવી કે કદાચ જો મહાણમાંથી બેઠા મળતા ન કરી દઉં તો હું મેલડી નહીં સગતની મારી બા પણ આપણે તો મકાનનું ભાડું ખૂટ્યું હોય તો વરલી મટકામાં પંજો રમીને બેહવી
આપણી સુરતાએ દેવી નો ઠેરાય. જો કે એટ્રોસિટી એકનો કાયદો લાગી ગયો. સંવિધાનમાં એટ્રોસિટી એકનો કાયદો લાગી ગયો. દેવી પૂજક સમાજને તોસડાઈ ન કરાય. પણ મેલડી આવે ને તો તારે એટલું જ કે ખમામારી નાતને ખમામારી કરિયાત ને વાઘરી વશની મેલડી બોલું છું બાપ. પણ વાઘરી કીધા કોને કે વાય એટલે પવન, એટલે કેવી કે દેવીનો વાયરો આવ્યો, એટલે કેવી કે ભુવન માતાજીનો પવન આવ્યો. કે વાય એટલે પવન ને પવનના ઘરની માલપા રહીને વાત કરે ને અને વાઘરિયા વશની મેલડી કીધી છે. દાદા હરજી સિંગલ ને લીંબાસીના થડા મળી ઈ દાદા રામજીના વાઘરીની હડકમાં દગાવડી ઈ જ મેલડી. મરી જુના જમાનાની એ દેવી અરા મરી માંગલ પડાની હાથ નારી. અવસ્થીમાં કઈ કેવા ચંદનના ઝાડવા પીડ્યા હશે. ચંદન પડ્યું ચોકમાં ઈંધણ થકી વેસાય. કોઈને ખબર ન હોય કે ચંદનના લાકડા છે, પણ ઈ સૂલો બાળવા લઈ જાય, કોઈ ગરમ પાણી કરવા લઈ જાય. એટલા મોંઘા ભાવના લાકડા તમે હળગાવી નાખ્યા. એટલા ચંદન પડ્યું ચોકમાં ઈંધણ થકી વેસાય. પણ હડકમાં જેવા દેવ દયાળુ મળી જાય ને અને ઈ રોડે પડેલા ચંદનના લાકડા ને બાપ હાસા મૂલ કરીને ભુવા પણી આપ પછી ના મોંઘા મૂલ થાય બાપ. ગાંડી વિશતી નો ગોવાળ જો બની જાન મેલડી. મારી લીંબાસી ના થડાની એ દીવી ક્યાં જાતી. અરે માં સારી ખાલી દીવી હાલન સાવડી. સાવણ રહી તો દયાળુ દેવી છે બાપ. મારી બેહો બાજો જાય પણ મારી બાડો બડાદની. પણ ઈની કાત્યુલી નાખ નગરોળા માય એક હવે જોટાડા ના પાસુ ત્રિશુળ સાવડી. જેથી દાદા ખાના રામસંગે ધૂળનો દડેમલો રસ આવ્યો હશે ને તેથી દાદા ખાના એવું નહીં માંગ્યું કે મારી સાવંડી હું મરી જાઉં ને
પછી મારી વસ્તીને ખમા ન કહેતી, પણ એને તો 52 પેઢીનો કોલ માંગ્યો હોય, 72 પેઢીનો કોલ માંગ્યો હોય કે માડી હું નહીં, પણ મારી 72 પેઢી જીવે ત્યાં સુધી કડવો કાંટો તારા સાવણને વાગવા દેવાનો વદાડ ન હોય બાપ. નો ગોવાળ્યો મારી સાવડી, દાદા ખાસર નો માલા લીધી રાત ના હુમાને મોયલ સાવડી જવા કમન નબળ લસે તરીશ ની દેવી નબળ ના અમર દેવી જમન ચંદ્રમાં ઉભી થાય છે મન મધરી નાથ સાવન કોણ પોકર પાડ કાતવલ ધોળકન વાજા આવી ઉભા રહી જાય મારી નાથ ધોળકન વાજા આવી ઉભા રહી જાય મારી માં ધોળકાના વાજા આવી ઉભા રહી જાય પરમારના મઢડે લાવો લાવો પરમાર બતાવો તમારી દેવીનું ધર્મ બતાવો, તમારા દાદા ખાનાનું ધર્મ બતાવો. અને તેની પરમાર હોશિયાળા બની જાય, પરમાર હોશિયાળા બની જાય. હું જવાબ દેવો? કારણ કે પીઠ અને પડિયારની જોડ ભાંગે ને, ભુવા ને પડિયારની જોડ ભાંગે ને પછી પડિયાર વગર ભુવો એકલો ને ભુવા વગર પઢિયારી એકલો. ઉદર રેતા મારો બાપુજીઓ મન જન્મતા મરી ઉદર રહેતા બાપ જીયો જન્મતા મરી માં. જેદી માના પેટમાં હતો ને તેદી મારા નોધારાનો બાપ મરી ગયો અને મારા અભાગ્યને જન્મ દેતા દેતા મારી માં મરી ગઈ. ઉદર રહેતા બાપ ગયો જન્મતા મુઈ માં. પણ ઘણી વીતી મને ઘણી વૈછે મારી માથા પડશે ઘણના ગા. જોજે હો મારી સાવલી જોજે.
મારો માયાનો ભંડાર કહેવાય, તું મારો સમંદરિયો કહેવાય. સમંદર કોઈ દિવસ લગાની એનું છે ઉસાળા હોય વર બંધ્યો. મળી આંડવા ગામની જગ્યામાં દાદા ખાનાના પીડ્યા હગડ માથે કોણ હાલ છે દેવી? દાદા પૂંજાના પડ્યા હગડ માથે કોણ હાલ છે? તારો શીડ્યો ને નમવા દેતી દેવીર સાવડી, તારો શીડ્યો ને નમવા દેતી. ખડીનો ઘડીનો આવી જો આજ ક્યાં જાતી રી સાવંડી હડકાય. ઢાકણ નો વ્યવહાર જવા દે તને સાવંડ. બોલન બોલન મને સાવંડી ન વાગા મને બીજામાં પડકારો માંડન. કંડીજાજ ટપરણ નાગણી અમર કંડીજાજ ટપરણ સામટ નાગણી ક્યાં જાતી રી. આટલી વસ્તીમાં ક્યાંય મારા દાદા હરજુડાની દેવી ક્યાંય દેખાય નહીં બાપ. પઢિયારના ખોળીએ કદાચ મારા દાદા હરજી સિંગલના હુક્કાની દેવી, મારી સાડાના શોખની દેવી રમતી હોય પણ કેવી રમે બાપ. એ હાલ હરજીડા તારી હારે હાલુ, હાલ હરજીડા તારી ભેળે હાલુ. હલ હરજડા તારી હારે હાલુ, હલ હરજડા તારી ભેળે હાલુ.
વેવારિયા એ રે વેવારિયા નો રે વેવારિયા હલો વધી રણ માડવાજી આવ્યો ગોતરણી એમ વાજી આવ્યો હલો વધી રણ વાજી આવ્યો ગોતરણી એમ વાજી આવ્યો તોરણીયા વાજી મારો દાદા હરજીન વારની દીવી હાલ માડી હાલ કદાચ સંજો નવા ગામની જગ્યામાં તને ટપોરા માંડવી અને 6 મહિનાના ઘોડિયા હલાવી નો દન તો દાદા હરજીનું કાઢેલું હડકમાં કદાચ ભૂલી ગઈ હોય હાડીનો હણગાર હડક એ સંદર્ભે હરજી બાળ હડક મોય સંદર્ભે હરજી બાળ હડક મોય એ લવરી ના છે ઘેરા હડક મોય લવરી ના છે ઘેરા હડક મોય જય હડકમોય દેવના બનાવી મોજ માલાવો દેવના બનાવી મોજ માલાવો એ મારા દાદા હરજી ડાલી દીવી દાદા હરજી સિંગલ નીર દીવી મારી ભુવા ભટિયારના ભાવની દેવી એમથી આ જગ્યામાં મૂળા દાદા ભટિયાર અને દાદા તળસી દાદા રાખડી બની ભુવા પણ દેવી શીલે હાલે જી મોળા દાદાની પેઢીની માલપા ભાઈ પરેશ તો ભુવા પડી આવી
એમ દાદા તળસીની પેઢીમાં અમરસિંહ ભુવાને ભુવા પણ આપી બાપ પડજને ભવની ભાગ જોડ એની માયામાં મીઠપની કે જેની ભવની ભાંગ જોડીની માયામાં મીઠપ નહીં કે દેવી જયારે શીલો સાંડવાનો વદાડ ન હોય જીમ દાદા મૂળાની પેઢીએ પરિયાને પઢિયાર પણ આપ્યું હોય દાદા તળસીની પેઢીએ અમરસિંહ ભુવાને ભુવા પણ આપ્યું હોય મારો અમરસિંહ વિયોગી જો મન સાવણ મન હડકાય મન દાદા ખાના ન ઓસુ લાગ જેથી અમરસિંહ ભુવા મરી જાય ને જેથી મારી માં સતરા દેવી સાવણ માં હડકમાં મેળવી ને કહે છે કે બેન આપણો મુજાવર વિયો ગયો કે નોરતામાં નવ નોરતા આપડા મઢે જે આળોટો તો ને બાપ એ મુંબઈની બજારમાં વેરાડો એ મુંબઈની જીજામાં મારો અમરસિંહ ભુવા એ વિયોગી બેન જેથી ભુવા પઢિયારની જોડ્યું આપણા મઢમાં આળોટતી હતી આળા મોળા હવરિયા કરતી હતી આળા મોળા ગુગળતા ગાંઠિયાના ધૂપ ધ્યાન કરી અને આપણા મઢે પથારીઓ નાખતા હતા ને બાપ ઈ મારા અમરસિંહ ભુવાના ગયા પછી ભુવા પઢિયારની જોડ ભાંગી જાય જેથી જમન જીવને વાદ હાલતો હતો ને તેથી અમરસિંહ ભુવાને જમના તેડાયા મારી નાથ જમના તેડાયા અને તેથી છેલ્લા શ્વાસ અમરસિંહ ભુવાના ચાલતા હતા અમરસિંહ ભુવાના છેલ્લા શ્વાસા હાલતા હતા અને તેથી મરણ પથારીએ માં સાવડના ફોટા હામું જોઈ ઇન નવું ગામ હાભર્યું નવા ગામનો પેઢલો હાભર્યો મેરી માડી આ મારા છેલ્લા સુવાસા મારું નામ અમરસિંહ છે પણ માડી તે કેવી દિયા કરી મને લાલ ઓઢણું ઓઢાડી મને તે સાવણનો ભૂવો બનાવ્યો ને માડી મારું પ્રાણ પંખીડું ઉડી જાય છે પણ મારું નામ અમરસિંહ અને મારી વસ્તીની મારી પાસે સાવંડે મારું નામ અમર કરી દીધું તે હડકમાં મારું નામ અમર કરી દીધું પણ હે મારી માં અમરસિંહ ભુવા કાલ મરી જાય મને જમના તેડા આવ્યા પણ માડી આ તારું લાલ ઓઢણું રહ્યું ને તારા ધર્મનું બાનું રહ્યું ને
મારી પેઢીમાં નો ધન તો કાઈ નહીં, પણ મારી તને ગમતું ઝાડવું હોય ને મારું આ અગોસણ જ્યું ને તારા ગમતા ઝાડવાનો ઓઢાડજે, એને પિયાલો પીવરાવી, એના મખે તું ખાજરા ખાઈને ને સાસરમાં રમાડી મોહર ખંડમાંથી પાછો તારે સાવણ મેરડી લાવવાનો છે મારી માં. જોત જોતામાં ઈ મુંબઈની બજારમાં અમરસિંહ ભુવાનું પ્રાણ ભંખેડું ઉડી જાય, પ્રાણ ભંખેડું ઉડી જતા નવા ગામની જગ્યામાં મારી માં સાવડ ને કાળા આહુડા જાય. હાલો શીખી જાય વિદેશમાં, હવાયા દેશમાં આપણું નહીં કોઈ, હડકમાં હાલ વયા જાવી બધે મારી પા હેમાળા હાડ ગાળવા જાવી, કારણ કે આ દેશમાં આપણું કોઈ નહીં. જેની ભવની ભાંગ જોડીની માયામાં મીઠો નહીં, જેથી બડિયાર પરિયાના બડિયાર બનાવ્યો, જેથી એની ઉંમર બાળ હતી, એ નાની ઉંમરમાં એને બડિયાર કર્યો હતો. પણ અમરસિંહે જેથી બાનું ઓઢ્યું ને, અમરસિંહ ભુવાને જેથી લાલ ઓઢણું ઓઢાડ્યું ને, તેથી એની હારે હડકમાં પડતો વાત કરી દીધી બાપ. પણ એ પડતો આજ ભૂસાઈ ગયો, એ પડતો આજ વિયો ગયો. જેથી અમરસિંહ ભુવાને ઠાઠડીએ બાંધ્યો, નનામીએ ખડકી ઠાઠડીના ચાર શ્રીફળ બાંધી, અને દીદી ખડક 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 મઢના ઉમરા મારી માં સાવડ હડકાય ઉતરી બાપ. મનશેલી વેળાએ મનશેલી વેળાએ મારા અમરસિંહ ભુવાનું મોઢું મન જોવાજો. મનશેલી વેળાએ મારા અમરસિંહ ભુવાનું મોઢું મને જોઈ લેવાજો. એ મારા ધર્મના વિદ્યો, એ મારી વાલા જાય વસ્તી, ઈ મારી શેલી રળાના રામ રામ મને અમરસિંહ ભુવાને કરી લેવાય જો બાપ. ભુવાની લાંબી આવી એ ઉભી જાય મારી માં, હડકમોય મારી માં સામેની મારો બાપ ખાનીઓ આવીને ઉભો રહી જાય. સાવડી આવી ઉભી રહી જાય. મારી માં સાવડ આવીને ઉભી રહી જાય. હે મારી માં, મારા અમરસિંહ ભુવા તને જાજા જુહાર, તને જાજા જોહના, તને શેલુકા રાબરા, મન વળતી વેળાના એ મન રામ રામ, મન વળતી વેળાના રામ રામ, મન સાવડ ખડક મોજ ન કર્યા ને વિરના.
વળતી વેળાના રામ રામ મને સાવણ મને હડકાય ને ગિર્યા નહીં પણ હે મારા અમરસિંહ ભુવા તારો મહાન ખંડીનો વળાવ્યો નો થાવ જીવતાનો જાનૈયો બની જાવ મીરાનો કાંધિયો બની જાવ પણ 3.5 દી સુધી કદાચ તારી ઘોર માથેથી જો હટું ન તો દાદા હરજીડાની દેવી મટી જાવ દાદા ખાઈની સાવંડી મટી જાવ મેરના મારો અમરસિંહ ભુવો વિયો ગયો અને તેથી અમરસિંહ ભુવાની નનામી જીદી એની નવા ગામની જગ્યામાંથી લઈને મહાણનો રસ્તો પકડે ને બાપ તેથી બેન દીકરીઓ વો વોવારું બાયુ ઝાપાથી મોઢું ધોઈને પાછી વળી જાય અને પાછી ઘરે વળે ને તેથી મારી માં હડકમોય અને મારી માં સાવણ આ જગ્યામાં રોય હશે તમે ને મેં જોયું નથી પણ ધર્મ રોવો હો બાપ ધર્મના આહુડા જાય અને તેથી હડકમોય અને સાવણ આ નવા ગામના ઝાપો ઊભી રહી અને તેથી એકાબીજાની આરે વાત કરે છે કહે બેન હડકાય રાખડીનો બાંધનારો હતો ને જેના કાંડે કલમ બંધાણી કાકડ બંધાણી વ્યવહાર બંધાણો ઈ વ્યવહારી આપણો વિયો ગયો ખાંડાનો ઝાલનાર મારા ખાનિયાના ખાંડાનો ઝાલનાર પઢિયાર તો આપણી જગ્યામાં છે પણ હવે કોના મખે આપણે ખમા કેશું આપડા ઓઢણ ઓઢનારો જાતો રહ્યો જીમ જાનારા જાતા રહે એ સતગુણ જના શ્યામ લાખો લૂટાવો તમે સાયવી એ મારી સાવણ ના મરનાર પાસા નહીં વળે મારી હડકાય ના જાનાર પાસા નહીં વળે જાનારા જાતા રહે સદગુરુ જેના શ્યામ પણ લાખો લૂટાવો સાહેબી ઈ મારો હડકમોયનો મરનાર પાસો નહીં વળે ઈ મારી સાવણનો મરનાર પાસો નહીં મળે ભમરો ભમા ફૂલ ઝાડમાં પુષ્પ વિનાના છોડને છોડી ચાલ્યા જાય છે પણ અબજો લૂટાવો સાહેબી જાનાર પાસા નહીં મળે વરનાર પાસા નહીં મળે બા કે બેન અમરસિંહ ભુવો તો વિયો ગયો પણ હવે આપણે કોના મખે ભુવા ભણી કરાવશું કોના મખે ખમા કેશું એવું કોઈ સંતનનું ઝાડવું આપણને જો મળી જાય અને અમરસિંહ ભુવા જેવો બાનાધારી હોનાના હાડક્યા જેના હોય એવો જો ભુવો મળી જાય તેથી આ નવા ગામનો મોઢડો આપણને રૂપ રૂપિયાને રજવાડે લાગે બાપ ઈ મારા બાપ તુલસીની બોલી એ ભૂલી જુયરી એ હડકાય એ બર સાવડી ઈ મારા બાપ પૂજિયાનો એ પૂજાબો જાડો આવ્યો ની મારી માતાજી
મૂળિયાલા મંડાણાની દીવી એ મારો ગાલો વિહામો મરી હુયાની હરમાળા મારો ગળાની મામિયું કહેવાય દીવી જેટલા જેટલા ઠેકાણે નવા ગામ પરમાર નું ધરમ મારા દાદા ખાના રામસંગ ની સાવડ દાદા હેજી સિંગલ ની હડકમોય પૂંજા દાદા ખાના દાદા જે કોઈના ખોળિયા આવતા હોય દબાવી રાખો ને તો તમને માં સાવડ ના સોગત છે બાપ કોઈ પેટમાં પાપ રાખીને બેહો અને આ કઈ બીએમસી નો પીટી કેસ નથી કામ સાઈન કરીને આપણે એકાબીજા નોકરી અરસ ફરસ કરી દેવી એ તો ધર્મ જેના ભાગમાં લખાણું હોય છે એને મળશે એકાબીજાના શેડા ખેંચવામાં મજા નથી કારણ કે આપણે ભાઈઓના શેડા ખેંચવી ને એટલે એકાબીજાની આબરૂને આપણે ઓછી કરવી છે ભાઈઓને ઢાંકવાના હોય ઉઘાડા કરવી નહીં એમાં મજા નહીં એમાં ભાઈ ધર્મના વાડા પડે મોઢ નોખા પડે બીજું કાંઈ ન થાય મારા બાપ ખાનિયાનો વ્યવહાર આજ જાબાલી આવી ઉભી રીઝા મારી સાવણી ધર્મ જે આવતું હોય એ જે કોઈ દબાવી રાખો કોઈ સોર્યું સુકાવી રાખો તો સતરા દેવી સાવડ તમને પૂછે ખાનો દાદો તમને પૂછે બાપ કોકે મૂડા બંધાવ્યા હોય કોકે દાણા સોવરાવ્યા હોય હે કોકે મૂડા બંધાવ્યા હોય આ તો આપણે ડાક વગાડીએ ને એટલે અમે ગામે ગામ જાવી એટલે એકાબીજાની ખબર હોય પછી હાસું ખોટું માતાજી જાણે પણ આ તો ચોર હોય ને ખબર પડી જાય મેં ચોરી કરી છે ન હોય ન ખબર પડે એમ કોકે દાણા સોવરાવ્યા હોય કોકે મૂડા બંધાવ્યા હોય પણ મારા દાદા હરજીડાની દેવી કે ભાઈ નવા ગામની જગ્યામાં કદાચ મને વાંભ કરો મને ટપોરો માંડો ને તમારા મૂડા જો ફેલ ન કરી નાખું વાંજાની વિદ્યા જો હાથમાં પાતાળ દાટી ન બે જાવ એટલે રાંગ વાળી કદાચ સંતો તારી વાંજાની વિદ્યા માં તો હું ધોળે હાડીના હણગારની દેવી બે જાવ માનતે દાદા હરજીડાની દેવી બોલી હતી બાપ અને આ કઈ સોડી છોકરાના લગ્ન ની બાવડા પકડીને હાલો એક ફોટો પડાવી લ્યો એમાં દેવીનો માંડવો છે આમાં કોઈને બાવડા પકડીને તાણ ન કરવી પડે ભરવાડ હોય ને ભરવાડ ગાય લઈને નીકળે ગાયનું ગૌધણ લઈને નીકળે ને ભરવાડ એક જ અવાજ કરે એને વાંભ કહેવાય ભરવાડ એક અવાજ કરે એને વાંભ કહેવાય એકલો ભરવાડ હોય હો ગાયનું ટોળું લઈને જાતો હોય પણ એક વાંભ કરે ને તો હોય હો ગાય હોય ને એક ભરવાડની વાંભ વળે ઈમાસ પરમારની વસ્તી કદાચ હડકમાં સાવણ દાદા ખાના દાદા પૂંજાને વાંભ કરે અને કદાચ વાંભ દેવી વળી નો જાય ને તકા પરમાર સ્વર બન્યા હોય અને કા ધર દેવી ધર્મ હારી ગઈ હોય ને તો દાબી દબાય બાપ પછી ક્યાં મરી ગઈ ક્યાં ટળી ગઈ ક્યાં તારા ધર્મના કાપીને ભાગ કર્યા આવા મેણા મારવી પછી જો દેવી ખમકારો ક્યાંય ને તો આની કરતા તો ભૂતળિયું પૂંજવી હારી સૂડ સાંભળ્યું પૂંજવી હારી નગર મુંબઈની બજારમાં તો 5,000 માં 5 અકરિયાના સાંડલા મળે છે વેસાતા ઈ લઈ લેવાય મારો મીઠડો મેરા મણ બની જાનદી મારી મીઠડા મેરા મણની માયા તું મારી સમુદ્રી યાની લેરું કેવાય
સિલકાયની ઇનવું છે ઉસાળા હોય મારા ધર્મના જીવ્યો પહેલાના ગઢા પહેલાના ડોહલા જે ડાકરિયા હતા ને જે પાવળિયા જાગરિયા હતા ને એ નબળિયા હબળિયાની વાર્તા માંડતા નબળિયો હબળિયો કહેતા એક ગરીબ અને એક સુખી એની વાર્તા માંડતા પણ અત્યારે આ જમાનામાં કોઈ નબળિયો નથી બધા હબળ છે કોઈને દેવીએ નબળ રાખ્યા હોય તો બતાવો મને દેવીએ નબળ રાખ્યો ભાડાના વાંધા હોય એ આઈફોન લઈને ફરે છે લોકલ નો પાસ કઢાવવો હોય ને પરેશભાઈ લોકલ નો પાસ કઢાવવો હોય ને એ લોકલ ના પાસ કઢાવવાના વાંધા હોય ને ઈ 30,000 ના ફોન હપ્તે લીધો તો દેવીએ તમને ક્યાં કોઈને નબળ રાખ્યા છે મારા ભૂચાના પાતા મારા ખુટાલા ખજીના મરી રાગા માણાની ફકીરી કહેવાય મરી હડા ગમોય મરી મેલડી મારી દોલમ વેલાનો બાજજો એ મારી દોલમ વેલાનો બાજજો જાતી રી તને યાર અરે રે બાપા તને લાજા લોલો પે નહીં મારી તને આવડની જો ઓણ દેવરાય ને અને મારી માં આ તો મારી ચામુંડા હે અને એમાંય મારા હરજી સિંગલની મારી હડકમો હે પણ આવડની તને યાર અરે રે બાપા લાજા લોલો પે નહીં પણ ભરને ડગલું ના ભાણ અરે રે બાપા કરમે કાશ ભરાવું તો હે મારી ત્યાં તો માં હુરજ ને જો ઢાંકી દીધો હોય અને આજ જો મારી નવલી નાત હોય અને હવારો તો મારી હે આ તો માં પરમારો નો મડવો કેવરાય અને એમાં મારું નવું ગામ હે એનું નામ જ નવું ગામ છે બાપ અને હોય ઉજળો ઇતિહાસ રચવાનો હોય ને અહીંયા મારું દેવ ડાકે આવે ને ડાક બંધ થાય એટલે બંધ થઈ જાય એવું હોય માં અને માં જંગલમાં ઓબટી પડે અને અહીંયા આજ યાદ કરો ને અને વગર ડાકે આવે એનું નામ દેવ કહેવાય મારા બાપ હે કે નીલો રાખજો નેહડો એ મારી લીલો રાખજો નેહડો મારા નવા ગામનો નેહડો મારા નવા ગામનો નેહડો ઝઘડું સાવી નવે અરે રે મારી વાળવટી તારો જો મારા વાળ પણ પગલે પગલે સડાવું તને પ્રાણ અરે રે મારી રીત તને હર સીધી નીલો રાખજો નેહડો ને મારી નીલો રાખજો નેહડો મારા નવા ગામનો નેહડો મારા નવા ગામનો નેહડો હાલો એ માં
એક વાત નહીં પણ મારા પ્રમાણના દીકરાને અને બાવડો જો હાકલો મારી એમાં ખમકારો કરતો હું લાવ થાય હે અને એમાંય મારા પ્રમાણનો દેવ મારા બાપ આવું જાગતો દેવ હે મહારાજ ને ઇંગની ઉપાવલે મેલડી કુંવારી વિનંતી સોનો કવાને સેલ સોગાળિયા કિયાજા મેલડી મલકમાં મેલડી તને મોને હાક થકમાં મેલડી હુકળે ભરવાળા ભૂતળા જાય ભાગી કોમળ કાઢોમાં મેલડી ડમરું મઢમાં ડાક વાગી સત્સંગ પરામાં હાલતી સતી કળજોગ પરામાં પડના કુડી સમરે એમને આવને સાથે હાથ ખાવામાં હાથ જોડી મંતર તંતર કરોમાં મેલડી પાણી જેમ જાય પઈ પણ અજો કે મારી ભરું ભરું જાય મારી વેદુને વારે આવે ભાઈ એ નીલો રાખજો નેહડો રે મારી નીલો રાખજો નેહડો મારા નવા ગમનો નેહડો મારા નવા ગમનો નેહડો જેની ગાયોની વારે ચડ્યો હોય અરે ગાયોની વારે ચડ્યો હોય એને માં કોઈ રોકે નહીં હે કેવો મારો ગાયોની વારે ચડ્યો મારી બોલવું તો પડે બાપા હાલો અરે મારા બાપ આવતો આજ તો પ્રમાણનો આવો નવલો માંડવો મારા બાપ આવો મુખો વારંવાર નહીં મળે હે આવશે મારા બાપ આ તો હવે આજ મોજ છે આનંદ કરો આનંદ હે અને આય મારા ખાના રામસિંહ મારા બાપ ઢળકત ગેડાની ઢાલ ઢળકત ગેડાની ઢાલ